હેલો એવરીવન, વેલકમ ટુ કિરન્સ કિચન. આજે આપણે મસૂરની દાળની રેસીપી જોવાના છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તેના માટે મેં અહીં 1 કપ જેટલી મસૂરની દાળ લીધી છે. આપણે મસૂરની દાળને 3 થી 4 પાણી એકદમ સરસ ધોઈ અને તેને અડધી કલાક પલાળવા રાખવી મૂકીશું. 3 થી 4 પાણી આપણે મસૂરની દાળ ધોયા પછી દાળ આવી રીતે ડૂબે તેટલું પાણી અંદર એડ કરી અને રાખીશું. હવે મેં એક કુકરમાં 3 ચમચી તેલ લીધું છે. તેમાં તેલ થઈ ગયા પછી આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ થઈ ગયા પછી તેની અંદર આપણે જીરું ઉમેરી દઈશું. જીરું પણ થઈ ગયા પછી તેની અંદર આપણે એક તમાલપત્ર ઉમેરીશું. પછી તેની અંદર એક મોટી સાઈઝની ડુંગળી લીધી છે અને એક મરચું લીધું છે. તેને સમારી અને આપણે આવી રીતે એડ કરી દઈશું. અને 3 થી 4 કરી લસણની લીધી હતી, તેને વાટીને લીધી છે, તે અંદર એડ કરવીશું. અને એક મીડિયમ ટામેટું લીધું છે. તમને જો વધારે ટામેટું ભાવે તો તમે ટામેટું વધારે અંદર ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલું આપણે આદું લીધું છે. આદુને પણ મેં વાટી લીધું હતું. બધું જ બરાબર હલાવી દઈશું. ને 2 મિનિટ પછી તેની અંદર એક આપણે સૂકું લાલ મરચું, થોડોક લીમડો અને અડધી ચમચી જેટલી આપણે હિંગ અંદર એડ કરી દઈશું. ફરીથી આપણે તેને હલાવી દઈશું. હવે તેની અંદર આપણે અડધી ચમચીથી થોડી વધારે એવી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલો ગરમ મસાલો, 2 ચમચી જેટલું આપણે લાલ મરચું અંદર એડ કરીશું. અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. મસાલાને આપણે તેલમાં થોડી વાર ચડવા દેવાના છે. અને આપણા ટામેટાં પણ હવે એકદમ સોફ્ટ થઈ ગયા છે. મસાલા પણ ચડી ગયા, ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા. હવે આપણે તેની અંદર પલાળેલી મસૂરની દાળ એડ કરી દઈશું. 1 કપ મસૂરની દાળ લીધી છે તો તેની સામે આપણે 5 કપ પાણી નાખવાના છે. જો તમારે મસૂરની દાળ જાડી પાતળી તમારે જોઈએ તેવી રીતે તમે પાણી વધઘટ કરી શકો છો. પણ આ એકદમ પરફેક્ટ માપ છે. 1 વાટકી મસૂરની દાળ હોય તો સામે 5 વાટકી પાણી જોઈએ છે. હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકી અને સ્લો ટુ મીડિયમ ગેસે 3 સીટી થવા દઈશું, અથવા તો 12 થી 15 મિનિટ એકદમ ધીમા તાપે ચડવા દઈશું. આપણી દાળ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તેની અંદર હવે આપણે કોથમીર એડ કરીશું. કોથમીર તમારી રીતે તમે વધારે ઓછી અંદર એડ કરી શકો છો. કોથમીર એડ કર્યા પછી આપણે તેની અંદર અડધું લીંબુ નીચોવાનું છે. આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ દાળ રોટલી અથવા રાઈસ સાથે સર્વ કરી શકો છો. મેં અહીં રોટલી સાથે સર્વ કરી છે અને સલાડમાં કાકડી પણ લીધી છે. એકદમ ટેસ્ટી અને નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.